આ અવસરની વાત જોવા હાટો થઈ રોજ રોજ આંખી ફૂટી જાય હો ભાઈ. તઈ દેવીના દર્શન થાય છે, એમ નથી થતા ભાઈ. દેવીના દર્શન કરવા બહુ દોયલા બાપ નામ દેવી મળતી નથી દુઃખ વગરની. આ દેવી નથી મળતી દુઃખ વગર દેવી નથી મળતી ભાઈ. અને બાપ વર્ષો વીતી જાય ને તો દયા દેવી ન જાવે. જગતમાં બીજાને કોઈને દયા ન આવે. જગત તો રાજુભાઈ ઘરે ખારું લગાડે પણ બહુની ભૂખ ભાગે ને તો મારા બાપ ઉનકેની દેવી દુખવાય. મનાય બહુ દુઃખ પીડ્યું મને બોલ. હમણાં અમારા લાલા મામા ખાલી વાત કરતા કરતા રોવા માંડ્યા ને ભાઈ કે બાપ મારી સ્થિતિ એવી હતી હું મારી નાચ ને બટકું રોટલો દઈ શકું ને એવી બાપ મારી પોઝિશન નથી. મારી નાચ ને બિહાડવા માટે મારી પાસે સારું ગોદડું નહોતું. એને ખવડાવવા હાટું થઈને મારી પાસે સારો રોટલો નહોતો. પણ દેવી ધારે પાવો રસાઈ દે મરીને પણ એની સામે દોર હોવો જોઈએ ગાય મળી. ધરામ લીધી મુકેલી મરીને તો ધરામ હાથ પીઢીએ મરીને સસંગી બની બોલી પાલવી પડે. હમણાં એક જગ્યાએ મારી નાચ 150 વર્ષે દેવી ખાવા ઉતરી. દેવીએ આપે આગળ કાટ લઈ લીધો મારી નાચ. શું લેવા જગતની મારી પાસે વસ્તી મારો બતાવી વસ્તી ઓળખી જોઈએ કે એના કામના અમે તો એમ જ જગતમાં કહી છે કે ભાઈ એના કામના હોય તો એની પાસે જવાય. નકર ફળિયામાં ઉભો રહેવાય, શેઠે ઉભો રહેવાય, સીમાડે ઉભો રહેવાય મળે મને અહીં ઉભો રહેવા દે. તારો બહુ મને મારે ધૂણવું નથી, મારે તારો ફરિયાદ નથી દાવું પણ મારી વસ્તીમાં ખમા રાખ તું મારી ગરીબની દેવી. આવા ભુવા હોય વામ ભામને સોટલા હોય ને તો એમ કે મારી મારો વાળ ઉતારી નાખ્યો પણ તારાથી મારી વસ્તીને કઈ કહેવાય નહીં. તારા કામ નો હોય ને તો મારા બાપ ઉણકાની દેવી મને રાખ નકર મને ઉતારી નાખ મળે. એમ આ જગ્યાની માલિપા મિત્રો આ ભીમલા પાસે આવી ઉભી. હમણાં ભાઈ વાત કરતો ભાઈ હાથ પેઢીએથી એકનો એક આલ્યો હતો. દીકરો જન્મતા તો બાપ યો જાય, દીકરાનું મોઢું બાપ નતો જોઈ શકતો ભાઈ. શું લેવા મારા બાપ ઉણકેની દેવી તારા લાખો ગુના કર્યા છે, તારા લાખો ગુના કર્યા છે.
મારી મધરી રાતના હોકારિયા મારી મધરી રાતના હોકારિયા આવી મધરી રાત બની જાય બાપલા તમને દુઃખ પડે તે કોઈ એમ કે ભાઈ મારી ડેલી આવીને હાથ પાછે તને હોકારો દઈશ ભાઈ ની ડેલી જાય ભાઈ હોકારો ન દે હારા હગાની ડેલી જાય હગો હોકારો ન દે એવી વેળા આવે ને ત્યારે પડોશીમાં જાય પડોશી હોકારો ન દે પણ તમે કોકની તમારી માથા વિપત્તિ પડે તે દેવીની જગ્યામાં મધરાતે આવીને હાથ પાડજો ભલા માણા મારા બાપ લુણકાની દેવી તમને હોકારો ન દે ને તો તમારા બાપ લુણકાની દેવીને ખોટ લાગી જાય મિત્રો બાપની દેવી મારા બાપ ઓળખાની દેવી આ જગ્યામાં વર્ષો વીતી ગયા આ તને ગતિ મળે કાયમ એક આ જગ્યાની માલિકા મિત્રો ડાળિયાની જગ્યામાં દેવીને જમાડી છે અને પછી વરતવા વહી ગયા છે આ મિત્રો પણ ધર્મનો ઓળખ્યું નહીં હોય ધર્મની ગતિ ન મળે ને તો ધર્મ બનવાના ભટકાવે હો મરીને કુંડલા પાવસાળા ભરી ઉસતી હાલી નીકળી આ મળે ધરણાજીની દેવી મારા બાપ લુણકા લુણકીના ધર્મની દેવી મળે મારા દાદા કેહરાની દેવી મારા દાદા ખોડાની દેવી મારા બાપ નાજાની દેવી મળે એક હાલ્યો હવે ભાઈ મિત્રો મારા દાદા ખોડા મારા દાદા નાજા ઈ એક બાપ સગા ઈ એક મારા દાદા ટીડા ઈ એક નો એક હાલ્યો આવે વાહ મારી નાજ જગતની માલિકા મિત્રો
બસ બસ દાદા સમજો. ભાઈ અટાણે આ દેવી ખાવા ઉતરી મારી નાચ્યો આ ભીમલાનું પહોળું જગતમાં એનો દીકરો સંધુડો. ભાઈ થોડીક વાર બધા નીચે બી જાઓ. એનો દીકરો સંધુડો મારી નાચ દેવીને વાત રાખવી છે ને. ભાઈ નીચે બી જાઓ તો ભાઈ આપણે વાતો કરી છે. મને કાલ લાલા મામા વાત કરતા કે ભાઈ કેસેટમાં અમારા કરશન મામા જોતા જોતા રોવા માંડ્યા. પણ આ હકીકત વાત છે. આપણે વાતો કરી છે ને એ કોઈ વાર્તા નથી સાહેબ. ઓલે તો એટલે દુઃખ પડતા એટલે કસોટી પડતી તઈ દેવી મળતી. અટાણા હાથ પાડો ને તા દેવી આવીને આવીને બધી. પણ આપણામાં વિશ્વાસ નથી ભાઈ. આપણી ભક્તિ એવી નથી, અંતરનો આરાધ નથી. નકર દેવી તો ઈની છે મારી નાય. મણા બેઠા કરે ને ઈ મારી માં હકતડી મણા બેઠા કરે મારી નાય. પણ દુખના માર્યા બાપ દીકરાની વિજોગડીમાં મારા બાપ સગલા દેવીને લઈ હાલી નીકળ્યા. મારા બાપ નાજા દેવીના પગ પકડે રોવે મળી મારી વસ્તી મને ભૂલી ગઈ. મારી હકતડીના પગ પકડે રોવે તેથી યજ્ઞનો એક લાવીને ઉભો મૂકે. પણ મારા બાપ ભાણા મારા બાપ ભાણિયા સાહેબ અટાણે હું પેલા હું એની ગરીબી તો જુઓ. ગરીબી વગર ધર્મ મળે રૂપિયા હોય ને મારી નાચે દેવી સાંભળે. રૂપિયાના ઢગલા કરો દેવીના દર્શન નો થાય. અને દેવી રતી મૂકે નહીં મારી નાચ. હજારો વર્ષ વહી જાય ને તો દેવી એની રતી લે મારી નાચ. 52 જાતનું ખાઈ જાય તો ભીતરે નામા કરતી જાય. છેલ્લે કે મારી વસ્તીમાં ખાધું નથી પણ એને ગતિનું એક બોડિયું નાળિયેર દે ને તોય દેવી રાજી થઈ જાય. હો બાપા. પણ તેથી મારા બાપ ભાણા પહોળાને લઈ વરતવા સરખડીની જગ્યામાં વહી જાય. નદી નાળે ક્યાંક તાવો કરે, ક્યાંક પૂજાપો કરે, ક્યાંક દેવીને જમાડે. પણ મારી ન્યાય ડાળિયાની જગ્યામાં દેવી વાટ જોઈને વસતી બેઠી. મારી વસતી મને ભૂલી ગઈ મારી નાથ. મારા દાદા ભાણા હતા ને ભાઈ ત્યાં સુધી એકનો એક હાલ્યો આવ્યો. એના 2 દીકરા થયા મારી નાથ. મારા દાદા માધા અટાણા હયાત આ ભીમા ભોવા. મારા દાદા માધા તો એક લમુડી મૂકી એનો એકનો એક દીકરો મૂકી ભાઈ પાસે મૂકી. ભાઈ ભીમલા અમારા નટુડો મારી એકલ મૂડી. ભાઈ મારા માધ્યને તો યુઝ આવું છે પણ મારા દીકરાની ધ્યાન તું રાખજે. હો મારા બાપ જગતની માલિકા માધ્યના 2 પહોળા હતા ને એમાં એક ભયું ગયું મરી જાય. મારા બાપ લુંગાઈ દીવી માયા ભૂગી વેગલી
રાજુભાઈ વ્યા ગયા પછી તો મારી નાય દુઃખમાં તો દુઃખ દેવીનો રસ્તો ક્યાંય મળે નહીં દેવી કઈ હાસી વાત માને નહીં ધીરે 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 વર્ષો વીતી ગયા 35 વર્ષ જડું લાગી મારીને આ વસ્તીને ગરીબી એવી માથા દુઃખ કેવા દેવીના બોડી અક્ષર ક્યાંય જડે નહીં આમ તો કીધું છે કે ભાઈ સુખ્યાને નિંદર આવી જાય બોલો એકલો હોય એને નિંદર ન આવે હમણાં આપણે જે બાળકને પગે લગાડવા લઈ આવ્યા હતા ને મરીને આ દેવી એની માથે ઊભી થઈ છે ભાઈ આ ભીમા ભુવાનો દીકરો સંદુડો એના દીકરાનો જ્યારે જન્મ થયો મરી નાજે જન્મતા વેદ બીમાર થયો મરી દેવી કોઈ એમ કે ભાઈ વર્ષો પહેલાની વાત છે બાવકા મામા એ વાત નથી આ કળયુગની વાત છે દીકરો બીમાર થયો શરીરમાંથી પાણી બુડી ગયું મરીને રાજકોટ લઈ જાય ગોંડલ લઈ જાય એક એક દવાખાનાની માલપા ના પાડે એ સંદુડાનો પહોળો કરણિયો મારી ન્યાય જગતમાં એમ નો સમજવું કે આપણી માથે કાયમિકની માટે સુખ છે ત્યારે દુઃખ આવી જાય ને એની કાંઈ ખબર નથી દવાખાના પગથિયા સંદૂળો પગથિયે ભીર મને મારા બાપ લુકાઈ ગઈ ફૂલડા કરવાય જશે ધર્મ કી ના જાદી જીવી મને હમણાં એ ભાઈ વાત કરીને સંધુભાઈ છે ક્યાં ભાઈ સંધુભાઈ મારી દેવી મારા બાપ બડા ભાઈ સંધુભાઈ ભાઈ ભાઈ થોડીક વાર હાકલ મૂકી દો ભાઈ થોડીક વાર હાકલ મૂકી દો મારી નાત અટાણે સાંભળી નથી શકતો મિત્રો એ દવાખાના પગથિયે બેઠો બેઠો રોતો તો રોય ભાઈ નીચે બેસી જાવ મિત્રો અહીંથી બેસી જાવ એ ભાઈ બેસી જાવ નીચે બેસી જાવ ભાઈ તેદીને સાનો રાખી જેવું કોઈ નતું મારી નાખી
ડોક્ટરે ના પાડી સંદુડા આ તારા કરણિયાને લઈ જા આમાં કાઈ નથી લઈ જા તારા કરણિયાને પહોળાને લઈ જા બાપ સંદુડા આ તારા બસડાને લઈ જા આમાં કાઈ છે નહીં હવે અને રવા દે હવે ઓલો પાત કરીમાં રોમા પણ મારી નાજી પગથિયે માથા ભડકાટતો શું કેતો મારા બાપ લુણકાઈ દીદી વઈ ગઈ મારા ભાગ લે નથી મારી નાજ મિત્રો કેદી કે કોને પોતાના બાપને વાત કરી કે બાપા હવે આનો કઈ ઉપાય છે કેદી આ ભીમલો સોતારા આહોડેથી બહુ રોયો મળી માંડ કરી મેં 2-5 ઝૂંપડા જોયા છે મેં ભીમલાએ માંડ કરી મેં 2-5 ઝૂંપડા અને એમાં તું આ કરવા બેઠી બાપ માંડ કરી 2-5 ઝૂંપડા મને મેં માંડ કરી 2-5 ઝૂંપડા જોયા છે આ તારો બગીચો મારા બાપા નાજીએ ની દેવી તારો બગીચો મારા બાપ ભાણાની દેવી મારા બાપ લુણકાની દેવી મને તારો બગીચો છે અને એકવાર આ મારા સંતુડાનું પહોળું પાખું વિનાનું મારી નાત મને પાખું વિનાનું પહોળું અને એને કદાચ મરી તો નવા જીવતદાન દે ને તો મને ભીમલાને કહેશ ને એમ હું કરી દઈશ મારા બાપ વડાનું કાજી આવીને ઉભી છેલ્લા શ્વાસા હોય ને તો દેવી સાંભળે હો મારી ને હમા મારા ભીમલા તે મને હકડીને હાથ પાડ્યો અને અંતરથી કીધું છે ને ભાઈ કે મારી તારી ભરતી ભૂરી હું ભીમલો કરી દઈશ પણ એકવાર એને હાજો કરી ડાળિયાની જગ્યામાં લાવી હાથ પેઢીનું ખાડું હશે ને તો મારી હું ભીમલો ખાઈ લઈશ જગતને નહીં કહું હાથમાં લાકડી કોયમાં ભાતું આલી નીકળી દવાખાના પગથિયા સડી જોજે મારા ભીમલા હું જાઉં છું તું મને મોકલસ ને હું જાઉં છું તારી મારી વાત છે જગત સામે મારી ઓળખાણ નથી
વિમલા મારે તારી સામે ઓળખાણ છે જા હાથમાં લાકડી 80 વર્ષની ડોહળી બની જો આપે મારા કરણિયાને મારી જગ્યાની માલપા નો લઈ આવું ને અને નવા જીવતના નો દઉં ને પણ હાભળને મારા ભીમલા મારી બોલીનો ગ્રાહકો નો બનતો મારી બોલી ગ્રાહકો કૃષ્ણ મારી બોલીનો ગ્રાહકો અરે મળે તું કેય કરી દઉં કદાચ મળે મને વધે દેહ વટો દઈ દઈશ ને તોય ભીમલો વિયો જાય છે પણ એકવાર તારી બોલી તો બતાય તઈ મારી નાત એ દવાખાનાના પગથિયા કાટ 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 સડી ઈ પહોળાને હજીવન બનાવી આ જગ્યામાં લાવ્યું લે મારા ભીમલા મેં તારી કીધી કરી દે મારી કીધી કરી દે કરી દેવી પડે ને બાબા લા મારે હું કરી દઉં મારો સગલો બની જા મારો જગલો બની મારા દાદા નાજેની બોલી પાડી દે અને કદાચ આ જગ્યાની માલ બાજુ 100 ઘડી ઊભી રહું ને અને વળતર નો લઈ આવું ને સાલી સાલી વરના વળતર નો લાવું ને ત્યારે મને રોણકાની દેવીને ખોટ લાગી જાય બાપ સમય આવે ને તઈ દેવી આવે સમય સિવાય દેવી આવે બંદગી કરતા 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 મારા બાપ લુણકો મરી માં આઈ લુણકી જગત બાપ બધા વાતો કરે છે આપણને ખબર નથી પણ ગોપી પટેલ હતો ને ભાઈ એને મારા બાપ લુણકાની દેવી હાલી વાત માંડી છે મળી તું મને દીકરો દે મારા બાપા બેન મારી માં લુણકીને જીભની માનેલ બેન કરી છે ભાઈ થોડીક વાર મત કેવું સા મારી માં લુણકીને જીભની માનેલ બેન કરી છે મારી નાત મારી માં લુણકી કાયમ મઠના ફળિયામાં બેહીને રોતા હતા ગામની માલપા જાય કોઈ હકર લેતું નતું બાપલા પાછા વળી જાય સાના ખૂણે જઈ મારી માં આઈ લુણકી રોઈ લે કાઈ વાંધો ને મળે મારી લુણકીનો કયો અપરાધ છે મારી લુણકીને કઈ ભક્તિમાં ખામી આવી મારી માં કતડે મે લુણકી ક્યાં દર્દ મારે મે લુણકી તારા ક્યાં ગુનાહ કર્યા મને જગાત ની મને વશિયાલી મને રાખી જગાત મન મેળા મને લુણકીને મારા દિવ્યનું સહથાય ની મન
ધરાગાજ ધરણાજની દેવી ધરણાજની દેવી આપણી સમાજની માવું કેવી મારા બાપ લુણકા ને કહે છે કે મારા લુણકા મારા લુણકા હવે તો ભીંડીઓના વાળ આવી ગયા છેલ્લી ઘડીએ દેવીના દર્શન કરી અને બસકાનો કાક ભોયભોય તો કરી નાખી મારી દેવીએ મારી હામું જોયું મારી ભક્તિ હામું મારી દેવીએ મોં જોયું કાયમ રોવે ને એવા સમયની માલબા ગોપી પટેલ આવી દુખ્ય ને કોક દી પૂછો ને દુખ્યો માણા રાજુભાઈ એને ખાલી કોક દી પૂછ્યો તા તો બાપ એની આંખમાંથી સાવ અને ભાદરવો આહુડા આયલા જાતા તે ગોપી પટેલ આવીને એટલું કીધું તું મારા હવા શેર માટી નથી તારી દેવીની બંદગી કરાશ તારી દેવી હકતડીને કેન મને એક દીકરો દે બાપ ઈ દીકરો દે ને તો તારી દેવી કેમ એમ કરી દઉં તારી દેવી કે ઓ ગોપી પટેલ કરી દઉં મારી નાદરી મામા ખાલી 5 મિનિટ 10 મિનિટ આપો ખાલી મને ખબર છે ટાઈમ થઈ ગયો છે એમ પણ બાપલા આજ 35 વર્ષે દેવી ખાવા ઉતરી હોય ને તો મારી તારે ખમાની એવી કેવી પડે કે મારા ભીમલા મને ગતિ મળી ગઈ મને ફૂલડા જ રહ્યા જુગ જાય જુગનો પાયો જાય મારી વસ્તુનું નો કહું મરી જાય મારી વસ્તી ના કવ નહીં પણ કેવા દવ નહીં મળે આ વિશ્વાસી છે આ વિશ્વાસી પણ મારા ભીમલા મારા નટુડા આંબળો આ જગ્યાની મારી પાસે વાર્તા માંડો કતડી કે આજ મને ગતિ મળી મારો જગલો બની અને મારો ભીમલો ઉભો રહ્યો માગી લો મારી વસ્તી જો માયાના મોંઘા નો કરી દઉં માયા માંગો માયા આપો દીકરા માંગો દીકરા આપો પણ મારી જગ્યાની મારી પાસે 100 ગુણી ઠીક રહીજો મારી વસ્તી લે કે જા મારા ભીમલા ઠીક રે 100 ઘડી અને કદાચ મારી વસ્તીને દુઃખ પડે અને એનો દુઃખનો ભાગીદાર નો બની જાવ ને તેને મને હકતડીને ખોટ લાગી જાય બાપ
હતી મારી બા લુણકી એટલું કીધું કે મલાઈ મારા ભાગમાં તો નથી ટૂંકમાં વાત કરી દઈ મિત્રો પણ આ ગામનો ગોપી પટેલ સરપંચ મારો જીવનો માનેલો મામી રહ્યો એને એક દીકરો હતો ને એ દીકરાને જ્યારે મિત્રો ધીરે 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 મોટો થયો મિત્રો અમારી હકતડીની વાત કેવી છે એ દીકરો જ્યારે ધીરે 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 મોટો થયો સુખમાં દેવી ભૂલાઈ ગઈ આલા ભુવા ભાઈ સુખમાં દેવી ભૂલાઈ ગઈ દેવીની ખબર ક્યારે પડે દુઃખમાં ધીરુભાઈ સુખમાં દેવી ભૂલાઈ ગઈ અને જ્યારે દુઃખ પડી ગયું ને કેવું દુઃખ પડ્યું ગોપી પટેલના દીકરાના નાક કરી દે ગોપી પટેલ એમ કહે છે કે બાપ જગત બધાયને કહેજો પણ મારી જીભની માનેલ બેન છે ને મારી બેન લુણકીને અને જાટ ઉતાવળ કરો અમારા દીકરાને નનામી બાંધી અને શમશાનની માલિકા લઈ જાવ ત્યાં નહીં આવે મારી ન્યા દાદો ધર્મને વાત રાખવી છે ને ધર્મને વાત રાખવી છે નનામી બાંધી બરોબર જાપાની ખીલું આવી દેવીની વાતો કેવી છે મારી માં લુણકીનો દુબળો દેવ ઘાડા પગ કાળો ઓઢણું માથે ઓઢેલું ભગરીયું લટું આમ હાલ્યા આવે ગામમાં હોપો પડી ગયેલો બાપ જ્યાં વિહામો આપ્યો મિત્રો વિહામો આપ્યો ને મારી માં લુણકી પૂછવા મને ભાઈ કોની નાની છે કોક તો બોલો કોક તો બોલો મારી નાત નાની કોની છે મને લુણકી ને કોક તો કેમ કોઈ બોલતા નથી એમાં જગતની માલિકા કોકે કહી દીધું છે બેન તારો જીવનો માનેલ મામેરીયો હતો ને ગોપી પટેલ તારો ભાઈ માન્યો હતો ને એનો દીકરો છે એને નાક કરી દો અનાની એની ને નામે છે ભાઈ તા તો ગાંડી નવાજ બની ગયો ભાઈ હાથમાં ઓઢણું રહી ગયું ઉગાડા પાક કે નનામી પાસે નો ગઈ ગોપી પટેલ પાસે નો ગઈ અને ધોડીને મારા બાપ લુણકા પાસે ગઈ હો મારા લુણકા તું કેતો તો તારી દીવી હકતડી જોયું હોય તો જોઈ લેજે લે બતાવી લે તારી દીવી હકતડી એમ ભલા મારા ડાળીયાની જગ્યાની માલિકા કદાચ કોઈ મારી હકતડીને ટપોરો મારે અને મારા જાહણિયા કોરની માલિકા તો હકતડી પ્રગટ ન થાવ અને મરેલા મરદા બેઠા ન કરું અને 100 મહિનાના પહોળાના નો ધોળાવું ને ત્યારે મને હકતડીને ખોટ લાગી જાય બાપ તો રાજુભાઈ મારા બાપ લુણકાએ ખમકારો કર્યો ખમા મારે લુણકી મને ટપોરો મારવા મારા ભાગ લેતી હકતડી વઈ થી ગઈ આલને જાપાની ખીલું મારી ખીલું Zapani kiluma, muhakkadami marinat, muhakkadami marinat. Nana mina shara ta phadi, mara baap lunko. Aap hua di hajiwan. ઠાઠડી ના શાર આટા ભરી ખમા મારી લુણકી આવડવા મળતું એક દી બેઠું નો કરું તો હકતડી ના મને ખોટું લાગી જાય
એની જગ્યામાં અટાણે ઉજમવા ઉતરી અને કદાચ કોઈ મને મળતું બતાવે મને હકતડીને અને મર્યાદા મરદા બેઠા ન કરું ને તેથી બાપ મને લુણકાની દેવીને ખોટ લાગી જાય મિત્રો મારી મુંગલી પાવાના ભેગની દેવી રે પેટની માય તે બાઈ કોઈ બોલાવ્યા બહુ જરી બાપ મારી માં મોંઘી ભરૂસી